પ્રણામ. મારું નામ રાજુભાઈ શાહ છે. આજથી 12 દિવસ પહેલાં મને સખત તાવ અને શરદી ખૂબ વધી ગયેલા અને હું લવારી પણ કરતો હતો. ઘરવાળા ડરી ગયેલા કે હવે શું કરવું, એટલે મને હોસ્પિટલમાં દાખલ કરવાની એ લોકોએ તજવીજ ચાલુ કરેલી. મેં એમને સ્પષ્ટ ના પાડેલી કે મારે કશું કરાવવાનું નથી ને હું આદિત્ય વૈદની દવા લઈશ. તો પણ એમને ઘરે રિપોર્ટવાળાને બોલાવીને રિપોર્ટ કઢાવડાવ્યા. એમાં સિટી લેવલ 27 ઉપર હતું અને CRP લેવલ 99 હતું, કે જેની અંદર કોઈ પણ હોસ્પિટલાઇઝ કરવા સિવાય બીજું કોઈ કાર્ય ન કરે. પણ હું મક્કમ રહ્યો કે મારે આદિત્યભાઈની દવા લેવાની છે અને ત્યાં આગળથી એમની એચ કિટ મંગાવી અને 4 જ દિવસમાં મારો તાવ ઉતરી ગયો. સતત તાવ ઘણો વધારે રહેતો હતો, પણ કન્ટિન્યુઅસ એમની દવાના ડોઝના કારણે તાવ સાવ ઉતરી ગયો અને 5મા 6ઠા દિવસે તો હું એકદમ સ્વસ્થ થઈ ગયો. અત્યારે તો મને જાણે હું સાવ નોર્મલ બધું જ કાર્ય કરી શકું છું, કોઈ જ પ્રોબ્લેમ નથી. હું સાવ નોર્મલ થઈ ગયો છું. આ આદિત્યભાઈની દવાના કારણે અને આદિત્યભાઈની નિગરાનીના કારણે મને બહુ મોટો ફાયદો થયો છે. થેન્ક્સ ટુ આદિત્યભાઈ. તમે ખરેખર ખૂબ સારી રીતે મારી સારવાર કરી છે. ખૂબ ખૂબ આભાર. પ્રણામ.